અભિરાત આપણી ખમીરાત જેને જેને બલિદાનો આપ્યા છે એને આપણે ભૂલશું નહીં ને એટલે સુરવીરો હજી અવતાર લેતા રહે અને જોગમાં આવું છે એ પણ આપણી હારે રહે એટલે કહેવાનો અર્થ એ છે કે જે ટીંબે ઉને તમે બેઠા છે વીરા ગામના ટીંબે ઉને તમે બેઠા છે અહીંયા બનેલી વર્ષો પહેલા બનેલી ઘટના એના ઉપર થોડો પ્રકાશ પાડું તો એ વખત જૂના જમાનાની વાત હતી આજ પણ આ ગામડાઓ જોઈ તાવા લાગે એ વખત કેવો હોય છે ને એ વખતે એક અડીખમ આયર પોતાની જમીનને ખેડી ધરતીના કાળજાની માથે હળ આંકી જમીનમાં વાવી અને પોતાના પરસેવાનું પોતે ખાય ઠાકરનું ભજન કરે જોગમાયાનું ભજન કરે જગદંબાના માં હર્ષિદીના જેને કહેવાય ધૂપેલિયા હાંજાવાર ફેરવતો હોય છે એ અડીખમ આયર અને પોતાનો આનંદ પોતાની રીતે જીવે મોજ મજા ભજન અને પોતાની વાડીએ હાતીડા જોડેલા છે અને બરાબર એમના ઘેરેથી આયરાણી છે અને પવિત્ર આયરાણી એમનું ઓઢણું ઓઢેલી એવી જોગમાય જેવી આયરાણી ભાત લઈને આવે પણ એની હાલમાં ચાલવામાં આજ કઈક જુદવારો દેખાતો હતો એટલે આમ છેટેથી આયરાણી હાલે આવે ત્યાં કીધું કે આયરાણી આજ કેમ આમ હાલમાં ફેર લાગે છે આજ ઉતાવળી કેમ હાલે છે એટલે કીધું કે ગજબ થઈ ગયો આપણા ગામમાં આજે એટલે કીધું શું એવો ગજબ થઈ ગયો તો કે વિધર્મીઓ લૂંટારાઓ છે એ આપણા ગામને ગાયું થણ વાળી અને જોયા ગયા છે માવડીઓને વાળી ગયા ગાવડીઓને વાળી ગયા પણ એક ખેડૂત તરીકે રહેવા વાળો એ આયર જેનું નામ દાનાભાઈ હુંબલ દાના હુંબલ એક ખેડૂત તરીકે જીવવા વાળો માણા હાતીડા હાંકી અને ધરતીમાં ખાવા વાળો માણા પણ એને જયારે કાને વાત પડી કે ગાયું માતાજીને દુશ્મન લૂંટારા વાળી જાય છે અને મૂછડિયું મળી ફરાક ફરાક અને કીધું કે હું જાઉં છું તો કે ઈ વિધર્મીઓ ઈ રાક્ષસો ટાણે ટાણે અડધો અડધો ઘેટો ખાવા વાળા છે ટાણે ટાણે અડધો ઘેટો ખાવા વાળા છે આયર એને એકલા કેમ જીતી હકશો ને ગાયું વાળી હકજો તો કે ટાણે ટાણે અડધો ઘેટો ખાવા વાળા ને મારી આ ભવાની માં તરવાર મારી આ તરવાર એક એક ઝાટકે એક એક ને ન ખાય તો આજ માં હરસીથી મારા કાંધે હાથે બેઠેલી ન કહેવાય મારી તરવારે બેઠેલી ન કહેવાય હું દાનો હુંબલ છું અને ભાઈ ગડગડતી ડોટ મૂકી એનું રૂપ બીજું જોયું ગામના પાદર માંથી નીકળ્યો એટલે દરબાર એક રાજપૂત દરાશીસો ધરે મરે પણ ખેદ ને મૂકે ભાગે નહીં સો લરે સુરબદ કદી ને ચૂકે નિરાધાર કો દેખ દિયે ગાધાર નાપ બલ અડગ બચન ઉચાર સ્નેહ મે કરે નહીં છલ પરત્રિયા સંગ ભેટે નહીં અને ધરત ધ્યાન ગવ ધૂત કો કવિ સમજ ભેદ પિંગલ કહે કે યાઈ ધર્મ રજપૂત કો એવો એક રાજપૂત એક દરબાર એને ખબર પડી દોડતા આયર ને દાના હુંબલ ને જોયા અને કીધું કે ક્યાં જાવ છો પટેલ ની સાપ આપણે આયર માં સાપ હોય ને ગણી પટેલ ની પટેલ ક્યાં જાવ છો અરે ગાયું વાળી ગયા દુશ્મનો લૂંટારાઓ જાય છે અને રાક્ષસો ને હિમાળો ન વટવા દેવાય અને એ વખતે કીધું કે આયર નો દીકરો જો ગાયું માતાજી માટે હાથમાં તરવાર લઈ લડવા જતો હોય તો હું પણ ક્ષત્રિય નો દીકરો મારાથી કેમ બેહાય અને એને ગડગતી દોટ મૂકી તરવાર ખેંચી અને બે જણા કહેવાય છે કે વીરાથી આગળ સીમાડે ગાયુનું ધણ વાળી અને લઈ જતા લૂંટારો ને આંબી ગયા પડકારો કર્યો એટલે ઓલાએ કીધું પાછા વળી જાઓ ઘેરે બાયુ રાહ જો હે તમે બે જણા ને અમે આટલા અને ત્યારે કીધું તું કે તમે ગમે એટલા હો પણ આ તરવાર ને ઝાટકે થી માવડીઓને પાછી નો વાળી તો વીરાની ધરતી નું પાણી લાજે ભલા માણસ આ ધરતી નો ટીંબો લાજે અને હાવજ બે લાગણા હોય એમ ખબકા ત્યારે કહેવાય છે રાજપૂત જે દરબાર હતા એનું તો ઇતિહાસમાં નામ છે પાળીઓ છે નામ નથી મળ્યું પણ દાના હુંબલ અને ઓલો રાજપૂત દરબાર એ બે લડતા હતા ત્યારે ડગલા કેવા માંડ્યા છે અમારી ભાષામાં કેવું હોય તો પંજા નાખતો ગાવીયો સિંહ ડાલા મતો કાળ જાળ ચાડાળો આલિયો દેતો ડુગરા ડણ ડણ આદિયા ડુગરા ડુડ આદિયા પતિરે માથે લાગિયા કેતારા કેતા અરે પંજા નાખતો ગાવીયો સિંહ ડાલા મતો કાળ જાળ ચાડાળો આલિયો દેતો ડુગરા ડણ ડણ આદિયા ડુગરા ડુડ આદિયા પતિરે માથે લાગિયા કેતારા કેતા કરે ના પાડા કુહુરી ને ટાળો નથી કોડ બાળો કોડ બાળો ડાળ નસા મોટ ડાળો પરંતુ હુકાળ આજે પાળ વિકરાળ કાળ મંદો જાણે કાળ ચૂકે નહીં એક થાપે હાંદિયો શિકાર કરાળો રોસ ના ધરે ભૂલથી ના ભરે પાછો લાગણો હોય તો કદી ખાઈ ના અખાત છત્રી પેતરો બાંધી કરે ના શિકાર કદી અટંકો ફેફરા ફાડે કેહરી અવાજ અટંકો ફેફરા ફાડે કેહરી અવાજ વીરતા નો વરેલા ને ધીરતા ગો અને બે કહેવાય છે
કે દાના બાપા ઉમર અને ગ્રાહ્યો રાજપૂત એ બે લડ્યા અને લડતા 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 બે જણા ઓલા એટલું મોટું ટોળું હતેના ઉપર ભારી પડ્યા કેટલાના ભોડા રેડવી નાખ્યા કેટલાને ઘાયલ કર્યા ઓલાને ખબર પડી આ તો બે શંકરના ગણ જેવા લાગે છે કાળની દાઢ જેવા લાગે છે આ આયર ને આ દરબાર ભાગો ભાગો ગાયું નથી વાળવી એ ગાયુંના ધણને પાછું વાળ્યું અને પોતાને થોડા થોડી ઈજાઓ થઈ ઘાયલ થયા પણ એમાં બહુ ફેર ન પડ્યો એ પાછા જ્યારે વળ્યા ને ત્યારે ગાયુંના ધણને વાળી અને પછી યુદ્ધના મેદાનમાં લડવાથી આમ પુરાતન એટલું બધું ચડી ગયો એટલે જાડવાને છાંયા બે બેઠા સુરવીતાની વાતું મીંડાણી બે ભાઈ બંધોને અને થયું કે આજ આપણે માતાજીને બચાવી લીધી એનો પોરા છે એ પોરામાં બે સુંગી હળગાવી અને સુંગી પિતા તા જાડવે બેઠા બેઠા પણ લૂંટારાઓ જે હતા એ બહુ કવાજી હોય એનું એક ટોળું ગાયુંને હાકીને જાતું હોય તો બીજા આડાવાળા ટોળે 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 હતાયેલા હોય એ હતાયેલા જે લૂંટારા બેઠા હતા એમણે બંદૂકના ભડાકા કરી અને બે ને ગોળીએ દગો કરીને ગોળીએ દીધા એ દાના બાપા ઉંબલ અને એ દરબાર બે ગાયું માતાજીને વાળી લીધા પછી દગાથી બે ના જીવ બે ગુમાવ્યા શહીદ થયા પણ આજ પણ હિમાળે મને મામા કહેતા હતા સરપંચ સાહેબ મહેશ મામા એના બે ના પાળિયા ઉભા છે યુવાનો કોઈ દી તમને માતાજી હારા જ વિચારો આપે પણ થોડું ઘણું આડાવળો વિચાર જો ન કરવાનો આવે ને તેથી આ હુરાપુરા અને પાળિયાઓને યાદ કરીજો કે જે સનાતન માટે પાળિયા ગામના પાદરમાં ઉભા એને ન લજવવા જોઈએ ત્યારે ક્યારેક ક્યારેક એને દીવો કરીને પૂછજો બાપ હે દાડાઓ તમે અમારા પાદરને હિમાળે ગામમાં બેઠા છો ને એનાથી અમારી સંસ્કૃતિ અમારો સનાતન ધર્મ ઉજળો છે એ પરંપરા અને એ પરંપરા જળવવા માટે આવા બલિદાનો દીધા છે અને મારે તમારે કાયમ યાદ રાખવા જોહે ઈ દાના બાપા ઉંબલના અને ઈ દરબારના પાળિયાને પાહે જઈ અને કોઈ કવિ પ્રશ્ન કરે તો શું કહેતો હોય મને ગમતું ગીત તો આજ પૂછું તુને પાળિયા રે તારા દલડા હુંબલ એમ કહે છે અને ઓલા દરબાર એમ કહે છે હા હા ફરમાઈશું બહુ સરસ આવે છે બધી મને વિષયાંતર ન થાય એ રીતે ધીરે ધીરે લેતો રહીશ કદાચ થાય તો પણ કાંઈક આ રાઉન્ડમાં કાંઈક બીજા રાઉન્ડમાં કંઈક બીજા પ્રોગ્રામમાં બધા ઇતિહાસ એક રીતે ન આવે પણ ફરમાઈશું બે છે બહુ સારી અમને આવતો જાય એ રીતે અમે લેતા રહીશું પણ એ પાળિયા એમ જવાબ આપતા છે તેથી આ વીરા ગામના પાદરમાં ઉભેલા પાળિયા શું કહેતા છે હા તું લડવા ગયા હતા માટે અમે
પ્રતિષ્ઠા થઈ અને જગડુસા જેવા દાતાર વાણિયાએ જેને કાળને ધરવેલો એને જ્યારે અહીંયા પ્રતિષ્ઠામાં સિદ્ધિની કરી હોય એવી જોગમાં અહીં બેઠી છે જાગતી જો તો એક કડી મને મારું જ લખેલું જગદંબા અમારા મંડળાવાળા સોનબાઈ માને એમના ઉપાસક મેરને ઘેરે અવતાર લીધેલી જગદંબા આ પૂતિયાઈની વંદના કરતા મેં આ ગીત લખેલું પણ અહીંયા માં હરસિદ્ધિ પણ એવી બેઠી છે અહીં બેઠેલાને જેને સર્જાશે એને કાયમ હોંકારા દે છે એટલે આ કડી Hello.